હલો ફ્રેન્ડ્સ, આજે આપણે દુનિયાનું સૌથી તાકતવર શાક કંકોડા કે કંટોલાનું શાક નવી રીતે બનાવીશું. તો એના માટે મેં 250 ગ્રામ જેટલા કંટોલાને પાણીથી સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. તો હવે એમાં ઉપર અને નીચેનો ભાગ કટ કરી અને અંદર જે બીનો આવો કઠણ ભાગ હોય છે અથવા તો જે કઠણ બી હોય છે એને દૂર કરી નાખશું. જો તમારી પાસે નાના અને કૂણા કંટોલા હોય તો એનો ભાગ દૂર કરવાની જરૂર નથી, પણ જો આવા લાલ કલરના બી અંદર થઈ ગયા હોય તો એનો ભાગ દૂર કરી અને આ રીતે લાંબી ચીરું કરી લઈશું. અથવા તો તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે તમે કટ લગાવી અને કંટોલાને સુધારી શકો છો. સાથે જ ઉપરનો કાંટાવાળો જે ભાગ છે એને સ્લાઇસરની મદદથી થોડો થોડો દૂર કરી શકો છો. તો અહીં આ બીજા કંટોલામાં બી હતા એ થોડા કૂણા હતા એટલે એને કાઢવાની જરૂર નથી અને એમનેમ જ એને આપણે લાંબી ચીરમાં સુધારી દઈશું. કંટોલાનું શાક બનાવવાની રીત બધા લોકોની અલગ અલગ હોય છે, પણ જો તમે આ રીતે સ્પેશિયલ મસાલા સાથે કંટોલાનું શાક બનાવશો તો જે લોકોને ઘરમાં કંટોલા નહીં ભાવતા હોય એ લોકો પણ આ શાક માગીને ખાશે. તો આજે આપણે આ કંટોલાનું શાક નવા જ મસાલા સાથે બનાવીશું. તો અહીં બધા જ કંટોલાને એ રીતે સમારી લીધા છે અને જે વધારાનો ભાગ હતો એને દૂર કરી અને ફેંકી દઈશું. તો હવે આપણે આ શાકને વઘાર કરવા માટે લઈ લઈએ. તો એના માટે 2 ટેબલસ્પૂન જેટલા તેલને કડાઈમાં ગરમ કરવા રાખીશું. અહીં આપણે ભરેલા કંટોલાનું શાક બનાવી છે માટે તેલ થોડું આગળ પડતું રાખવું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ અને સાથે જ 1 ચમચી જેટલું જીરું એડ કરી દેવું અને ચપટી જેટલી હિંગ એડ કરીશું. અને સાથે જ 1 મોટી ચમચી ભરી લસણની પેસ્ટ એડ કરી લઈશું. તો 8 થી 10 જેટલા લસણને મેં મીઠું નાખી અને ખાંડની દસ્તાની મદદથી ખાંડી લીધું હતું. તમે લસણ ખાતા હોય તો આ રીતે લસણની પેસ્ટ જરૂરથી એડ કરજો. હવે એને તેલમાં સારી રીતે સાંતળી લઈશું એટલે એનો કાચો સ્વાદ હોય એ જતો રહે. સાથે જ હવે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મોટી સ્લાઇસમાં કટ કરી લીધું છે. તેને પણ કડાઈમાં એડ કરી અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આ ડુંગળીને તમે ખુલ્લામાં કે પછી ઢાંકીને કૂક કરી શકો છો. લગભગ 2 થી 3 મિનિટમાં જ આ ડુંગળી સરસ સોતે થઈ જશે. આ ડુંગળીને આપણે વધારે કૂક નથી કરવાની કેમ કે આપણે એને કંટોલાની સાથે પણ હજી કૂક કરવાના છીએ. તો આ રીતે થોડી એવી સોફ્ટ થાય ત્યારબાદ આપણે જે કંટોલાને સુધારીને રાખ્યા હતા એ બધા જ કડાઈમાં એડ કરી દઈશું અને એને પણ વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો અત્યારે ટમેટાના ભાવ વધારે છે માટે આપણે આમાં ટમેટાની ગ્રેવી એડ નહીં કરીએ, પણ જો તમે ઈચ્છો તો 1 મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણું સમારી અને આ ટાઈમે એડ કરી શકો છો. હવે કંટોલાને અને ડુંગળીને આપણે ઢાંકીને 4 થી 5 મિનિટ માટે કૂક કરી લઈશું. કંટોલા થોડા કડક હોય છે માટે એને કૂક થતાં થોડી વાર લાગે છે. તો અત્યારે એને ઢાંકીને સાઈડમાં કૂક થવા દઈશું અને કંટોલા જ્યાં સુધી આપણા કૂક થાય છે ત્યાં સુધીમાં એમાં એડ કરવા માટેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો એના માટે એક નોનસ્ટિક પેનમાં આ રીતે સૂકા લાલ મરચાંને વચ્ચેથી કટ કરી અને 4 થી 5 જેટલા સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. સાથે જ 1/4 કપ જેટલા કાચા સિંગદાણા લીધા છે તેને પણ કડાઈમાં એડ કરી દઈશું. સાથે જ 1 ચમચી જેટલું આખું જીરું અને 4 થી 5 મરીના દાણા છે અને 1 ચમચી જેટલા આખા ધાણા છે. આ બધી જ વસ્તુને કડાઈમાં એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને આ રીતે ચલાવતા જઈ અને એને રોસ્ટ કરી લઈશું. અહીં આપણે રોસ્ટ કરતી વખતે આ મસાલાનો કલર ચેન્જ ના થાય પણ એમાંથી રો સ્મેલ હોય એ જતી રહે ત્યાં સુધી જ એને રોસ્ટ કરવાના છે. મતલબ કે 1 થી 2 મિનિટની અંદર જ આપણા મસાલા બધા રોસ્ટ થઈ જશે. આ સિવાય આ મસાલામાં જો તમારે વરિયાળી કે પછી તજ લવિંગ એડ કરવું હોય તો એ પણ એડ કરી શકો છો, પણ આટલા મસાલાથી પણ આ શાક એકદમ સરસ બનશે. આ મસાલા સરસ રોસ્ટ થઈ જાય ત્યારબાદ એને થોડા એવા ઠંડા કરી અને મિક્સર જારમાં પાવડર બનાવી લઈશું અને આ બાજુ જે આપણું શાક કૂક થાય છે એમાં પણ એકવાર આપણે ચમચો ફેરવી લઈશું. અહીં આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે એ માટે નીચે નહીં બેસે પણ સરસ કૂક થઈ જશે. તો આ રીતે ચમચાની મદદથી કટ કરી અને ચેક કરી લેવું
હવે ત્યારબાદ આપણે એમાં બેઝિક મસાલા એડ કરીશું. તો 1 ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, સાથે જ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. શાકનો કલર સરસ આવે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એ માટે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સાથે જ 1 ચમચી જેટલો ગોળ એડ કરીશું. તમે અહીં ગોળને બદલે ખાંડ પણ એડ કરી શકો છો. હવે આ મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર આપણા મસાલા છે એ બળી જશે. તો લગભગ 10 થી 15 સેકન્ડ માટે આ બધા મસાલાને તેલમાં સારી રીતે સાંતળી લઈશું અને ત્યારબાદ જે આપણે સ્પેશિયલ મસાલા બનાવ્યો હતો એ ઠંડો થયા પછી મિક્સર જારમાં ક્રશ કરી આ રીતે કોર્સલી ગ્રાઇન્ડ કરી અને કઢાઈમાં એડ કરી દઈશું. અહીં આપણે એને થોડો જ રોસ્ટ કર્યો હતો માટે જે સિંગદાણા એડ કર્યા હતા એના ફોતરા નહીં નીકળે અને મિક્સર જારમાં સારી રીતે ગ્રાઇન્ડ થઈ જશે. તો બધો મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણું આ શાક ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. જો તમને પસંદ હોય તો તમે અડધા લીંબુનો રસ આમાં એડ કરી શકો છો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. ચણાના લોટ કે પછી કોઈ પણ નમકીન એડ કર્યા વગર આ શાક એટલું સરસ બનશે કે તમે ભરેલા કંટોલાનું શાક પણ ભૂલી જશો. રોટલા રોટલી કે પછી પરોઠા સાથે ખાવાની મજા આવે એવું આ દુનિયાનું સૌથી તાકાતવર ભરેલા કંટોલાના શાકની રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી. શાકની બીજી ટેસ્ટી રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલા વિડીયો પર ક્લિક કરો.